हरिओम। धोरण सात विषय गुजराती एक। गुजराती एक नी अंदर आपणे क्यूँ काव्य चाले छे? काव्य 19 सोना जीवी सवार। तेनुं काव्य गीत पण आपणे गाई लीधुं। एना कवि कोण छे? चंद्रकांत शेठ। कविनो परिचय पण आपणे मेळवी लीधो अने सरस मजानी कविताना समजूती पण मेळवी लीधी। सवारनो तड़को केवा जेवो कोना जेवो कविए कह्यो छे? सोना जेवो। कारण के सोनू केवा रंगनुं होय? पीळा रंगनुं। अने तड़को पण केवो होय छे? पीळो होय छे। तो गया तासनी अंदर आपणे सरस मजाना काव्य पंक्ति काव्यनुं पठन कर्युं, गायन कर्युं अने समजूती पण जोई लीधी। हवे तेना प्रश्नोना जवाब आपणे जोवाना छे। तो ते प्रश्नोना जवाब हवे आपणे अहींया जोईशुं अने पछी हुं तमने समजावुं छुं। चलो त्यारे प्रश्नोना जवाब जोई અને તમને લખવાના પણ છે। ઓ પ્રશ્ન એક, સવાર કોના ટપકે ચારે દિશાઓમાં રણકી ઉઠી છે? ઉત્તર, સવાર પંખીઓના મધુર ટપકે ચારે દિશાઓમાં રણકી ઉઠી છે। પ્રશ્ન બે, ગયા ક્લાસની અંદર કોઈ વિદ્યાર્થી એવું કહેશે કે મેં આ પ્રશ્ન તો જોયા હતા, પણ બેટા ફરી પ્રશ્નો મેં લીધા છે, રિવિઝન માટે મેં લીધા છે। પાંચ પ્રશ્નો લખી જશે એટલે પાંચે પ્રશ્નો તમને ફરી સમજાવી દઈશ। સવાર ક્યાં ચમકી છે? ઉત્તર, તળાવ કે સરોવરના પદઘટ પર પાણી ભરવા ગયેલી પરિહારીઓના બેડા પર સવાર ચમકી છે। પ્રશ્ન ત્રણ, કોની રાતી હથેળીઓમાં સવાર છલકી ઉઠી છે? ઉત્તર, બાળકોની રાતી હથેળીઓમાં સવાર છલકી ઉઠી છે। પ્રશ્ન ચાર, પતંગિયાની પાંખ ઉપર સવારની શી અસર થઈ છે? ઉત્તર, સવારના કોમળ ઉજાસમાં ચમકતા પાંખોવાળા નાજુક પતંગિયા બાગ બગીચામાં ઉડાઉડ કરવા લાગ્યા। પ્રશ્ન પાંચ, કાવ્યમાં સવારને સોના જેવી શા માટે કહેવામાં આવી છે? ઉત્તર, સોનું પીળા રંગનું હોય છે, વહેલી સવારનો તડકો પણ પીળાશ પડતો હોય છે, આ તડકો સોનાની જેમ ચમકે છે, આથી સવારને સોના જેવી સવાર કહી છે। ચલો પાંચ પ્રશ્નો હું તમને ફરી સમજાવી દઉં। સવાર કોના ટોપે ચારે દિશાઓમાં રંગી ઉઠી છે? તો સવાર પંખીઓના મધુર ટોપે ચારે દિશાઓમાં રંગી ઉઠી છે। શું જવાબ આવ્યો? પંખીઓના મધુર ટોપે। સવાર ક્યાં ચમકી છે? બીજો પ્રશ્ન, તળાવ કે સરોવરના પંગટ પર પાણી ભરવા ગયેલી પનિહારીઓના બેડા પર સવાર ચમકી છે। પનિહારી એટલે ગામડાની અંદર જે સ્ત્રીઓ તળાવે ઉભે પાણી ભરવા માટે જાય એને પનિહારી કહેવાય છે। જોડણીનું ભાઈ ખાસ ધ્યાન રાખજો। કોની રાતી હથેળીઓમાં સવાર ચમકી ઉઠી છે? તો બાળકોની રાતી હથેળીઓમાં સવાર ચમકી ઉઠી છે। ચોથો પ્રશ્ન, પતંગિયાની પાંખ ઉપર સવારની સી અસર થઈ છે? તો સવારના કોમળ ઉજાસમાં ચમકતા આંખોવાળા નાજુક પતંગિયા બાગ બગીચામાં ઉડાઉડ કરવા લાગ્યા। પતંગિયાની પાંખ ઉપર સવારને શું અસર થઈ? તો પતંગિયા પર સવાર પડ્યો એટલે પોતાની પાંખો ફેલાવીને આકાશમાં ઉડવા લાગ્યા। કાવ્યમાં સવારને સોના જેવી શા માટે કહેવામાં આવી છે? તો સોનું પીળા રંગનું હોય છે, વહેલી સવારનો તડકો પણ પીળાશ પડતો હોય છે, આ તડકો સોનાની જેમ ચમકે છે, આથી સવારને સોના જેવી સવાર કહી છે। સોનું પીળા રંગનું હોય, સવારનો તડકો પણ એવો સરસ હોય એટલે એને સોના જેવી સવાર કહી છે।
शीर्षक आप्यु छे के सोना जेवी सवार, एटले एनो अर्थ तमने खबर पड़ी गई हशे के सवारमां तड़को सोना जेवो होय अने पीळा जेवो होय छे, एटले एनो शीर्षक आप्यु के सोना जेवी सवार। चलो त्यारे हवे आगळ जोईए। प्रश्न छ, सवारनी प्रकृतिना कया कया तत्वों पर शी असर थई? उत्तर, सवारनी प्रकृतिना तत्वों पर आ मुजब असर थई, जन के फूलोए ताजगी माणी, कोणा पान पर लाल टशरो फूटी, कमलना सरोवर में सवार चमकी, पंखीना पीछामा फरकी, वादळों में ढळती, पतंगियानी पांखों में लड़ती, अने तड़का में सवार ताजगी रूपे महकेली अनुभवाय छे। प्रश्न सात, हसता हसता मनमाओं की अने रमता रमता धर्मा भूगी द्वारा कवि शुं कहे छे? उत्तर, हसता हसता मनमा उगी द्वारा कवि कहे छे कि सवार तो आवी पण तेनी साथे स्फूर्ति लावी छे अने तेनाथी लोकोना मनमा आनंद व्यापी गयो छे। ज्यारे रमता रमता घरमा उगी द्वारा कवि कहे छे कि सवारनो सोनेरी तड़को पहला पंखीओने जगाड़ी, हवे धीरे धीरे माणसोना घर सुधी तेमना बाळको सुधी पहोंची गयो छे। बीजी रीते कहिए तो सवार थई एटले पशु पंखी अने माणसो सब कोई जागी गया छे अने आ सोना जेवी सवार ने माणी रह्या छे। प्रश्नोना उत्तर लखो। प्रश्न एक, सवार कोना टपके चारे दिशाओं में रणकी उठी छे? उत्तर, सूचना मुजब करो। मित्रों, पहली सूचना मुजब तमे जोएल नदी के दरिया किनाराना संदर्भे 10 शब्दों लखवाना छे, बादमां आ शब्दोनो वाक्यमां प्रयोग करवानो छे। चालो हवे दरिया किनाराना संदर्भे 10 शब्दों लखीए। रमणीय, होडियो, सूर्य, पंखियों, जलभंडार, छीपला, सहलाणियों, माछीमारों, जाड़, मोजा। हवे आ शब्दों वाक्य में प्रयोग करिए। एक, दरिया किनारे गया छो तो दरिया किनारे ना दरिया ने लगता 10 शब्दों अहीं लख्या छे। रमणीय, सूर्य, जलभंडार, सहलाणियों, जा, होड़ियों, पंखीओ, छीपला, माछीमारों ने मोजा। हवे आने वाक्य प्रयोग करवानो हो तो चलो पहलो वाक्य प्रयोग करो। ए जे रमणीय, तो सवारनुं वातावरण खूब ज रमणीय होय छे। सूर्य, सूर्य रोज सवारे उगे छे। जलभंडार, आपणा देश पासे पाणीनो जलभंडार खूब ज भरेलो छे। सहलाणીઓ, દરિયા કિનારે સહેલાણીઓ ફરવા આવે છે। જા, માછીમારો માછલા પકડવા જાળનો ઉપયોગ કરે છે। હોડી, પાણીમાં હોડીઓ તરે છે અથવા નદીમાં હોડીઓ જોવા મળે છે। પંખી, સવાર થતાં પંખીઓ પોતાના માળામાંથી ઉડીને ચડવા ફરવા જાય છે અથવા પંખીઓ આકાશમાં ઉડે છે। છીપલા, દરિયા કિનારાની રેતીમાં છીપલા જોવા મળે છે। છીપલા એક જાતના શંખ હોય અને જે છીપલા મળે છે।
માછી મારો માછીમારો માછલા પકડવાનું કાર્ય કરે છે અથવા માછીમારો દરિયાદેવની મોજા કરે છે. મોજા તો દરિયામાં ખૂબ જ ઊંચા મોજા ઉછળે છે. હવે જોઈએ કે કેવા વાક્યો બનાવે છે. તમને મેં સમજણ આપી દીધી આપણે આ આંતરસૂજનો ઉપયોગ કરવાનો. આગળ એક એક વાક્યમાં પ્રશ્નના જવાબ તો આવી ગયા. બીજા મોટા બે પ્રશ્ન હતા એ ડિજિટલમાં જોયા કે તરત જતા રહ્યા, એટલે હું ફરી તમને એની ચર્ચા કરી દઈશ અને સમજાવી દઈશ. આ શબ્દો જોઈએ. દરિયા કિનારો રમણીય હોય છે. બે, દરિયામાં દૂર દૂર હોડીઓ તરી રહી છે. ત્રણ, સૂર્યાસ્ત સમયે સૂર્ય દરિયામાં ડૂબતો દેખાય છે. ચાર, આકાશમાં પંખીઓ ઉડી રહ્યા છે. પાંચ, દરિયાનો વિશાળ જળભંડાર જોઈ રોમાંચ અનુભવાય છે. છ, બાળકો કિનારાની રેતીમાંથી છીપલા શોધે છે. સાત, સહેલાણીઓ દરિયા કિનારે ફરવાની મજા માણી રહ્યા છે. આઠ, માછીમારો હોડીમાં બેસીને માછલા પકડી રહ્યા છે. નવ, બધા માછીમારો માછલા પકડવા જાળ વાપરે છે. દસ, દરિયાના મોજાની હારમાળા સતત કિનારા તરફ આવતી રહે છે. નોટની અંદર આ રીતે લખવાનું છે. સૂચના મુજબ લખો, સૂચના માની દેવાની, શબ્દો અને શબ્દોનો વાક્યમાં પ્રયોગ. નોટની અંદર લીટી ના પડાય એટલે શબ્દ લખવાનું અને એની નીચે વાક્ય લખવાનું છે. તમે હવે પહેલાં બીજા ધોરણમાં નથી ભણતા બેટા, કે હું બધું જ તમને બોર્ડ ઉપર લખીને બતાવું, છતાં પણ વ્યાકરણ તો એ રીતે કરાવું છું કે જેથી ગુજરાતી વ્યાકરણ કાચું રહી ના જાય. આગળ જોઈએ. કાવ્ય પંક્તિઓનો ભાવાર્થ લખો. એ, ટપકે ટપકે ચોગમ રણકી સોના જેવી સવાર છે જી. ભાવાર્થ, સોના જેવી સવાર પંખીઓના કલરવ અને ટપકાઓમાં રણકી રહી છે. બે, પતંગિયાની પાંખે લડતી સોના જેવી સવાર છે જી. ભાવાર્થ, સોના જેવી સવાર નાજુક પતંગિયાની રંગીન અને મુલાયમ પાંખો પર લડી રહી છે. આ કાવ્ય પંક્તિ આપી છે કે ટહુકે ટહુકે ચોગામ રંગી સોના જેવી સવાર છે જી. આ એનો ભાવાર્થ છે. સોના જેવી સવાર પંખીઓના કલરવ અને ટહુકાઓમાં રણકી રહી છે. વર્કશીટની અંદર મેં એવું પૂછીએ, ભાવાર્થ પૂછીએ, તો એની તમને કાવ્ય પંક્તિ તો લખતા આવડવી જોઈએ ને. તો આ કાવ્ય પંક્તિ કહેવાય અને ભાવાર્થ કહેવાય. આ સીધું છે કે આપણે સીધો કાન પકડ્યો છે, પણ મેં ઊંધો કાન પકડ્યા હોય તો કેવું હોય, ભાવાર્થ આપ્યો હોય અને આ કાવ્ય પંક્તિ લખવાની હોય. પતંગિયાની પાંખે લડતી સોના જેવી સવાર છે જી. બાબા, સોના જેવી સવાર નાજુક પતંગિયાની રંગીન અને મુલાયમ આંખો પર લડી રહી છે. આગળ જોઈશું. જોડકા જોડી વાક્ય સ્વરૂપે લખો. મિત્રો, અહીં આપેલા શબ્દોની યોગ્ય જોડી બનાવી સોના જેવી સવાર શબ્દ સમૂહનો ઉપયોગ કરી પછી એ જોડકાઓને વાક્ય સ્વરૂપે લખવાના છે. બેડામાં સામે ઝબકી શબ્દ આવે અને તેનું વાક્ય આ મુજબ બને. સોના જેવી સવાર બેડામાં ઝબકી છે. તડકામાં સામે મહેકી શબ્દ આવે અને સોના જેવી સવાર
તડકામાં મહેકી છે એવું વાક્ય બને. હવે ધક્કાના સામે રણકી શબ્દ આવે. હવે તમે વાક્ય બનાવવું જોઈએ. હા બરાબર, સોના જેવી સવાર મોરના ટબકામાં રણકી છે. ખૂબ જ સરસ વાક્ય બનાવ્યું, શાબાશ. હવે છેલ્લું જોડકું જોડી વાક્ય સ્વરૂપે લખીએ. સરવરમાં સામે ચમકી શબ્દ આવે અને સોના જેવી સવાર તડકો બની સરવરમાં ચમકી રહી. જો જોડકા જોડી વાક્ય સ્વરૂપે લખો, બરાબર. બે શબ્દ આપ્યા હોય, ચોથા ધોરણની અંદર ત્રણ શબ્દ આપ્યા હોય અને એનાથી આપણે વાક્ય બનાવતા હતા, પણ અહીંયા જોડકા આપ્યા છે કે બેડામાં ચમકી, તો વાક્ય આપણે બનાવવાનું છે. તો સોના જેવી સવાર બેડામાં ચમકી છે, તડકામાં મહેકી. તો સોના જેવી સવાર તડકામાં મહેકી છે, ટબુકામાં અને રણકી. તો સોના જેવી સવાર મોરના ટબુકામાં રણકી છે, સરોવરમાં ચમકી. તો સોના જેવી સવાર તડકો બની સરોવરમાં ચમકી રહી છે, બરાબર ને? ચલો, તમે ખ્યાલ આવી ગયો, બે શબ્દ પરથી એક વાક્ય બનાવવાનું છે. ચલો ત્યારે હવે આગળ જોઈએ. ભેજની છે, શબ્દ શોધી લખો. ચાલો મિત્રો, હવે બીજું સરસ કામ કરીએ. કાવ્યમાં આવતા સરખા ઉચ્ચારવાળા શબ્દોની જોડી શોધીને લખવાની છે. તેની સમજ માટે ઉદાહરણ પણ આપવામાં આવ્યું છે. ઉદાહરણ, પીધીની સામે દીધી શબ્દ લખ્યો છે. તમને સમજાઈ ગયું ને? ચાલો ત્યારે આપણે સમાન ઉચ્ચારવાળી શબ્દ જોડીઓ શોધતા જઈએ ને લખતા જઈએ. ટમકી સામે રણકી, ચમકી સામે ઝબકી, ફરકી સામે છલકી, ઢળતી સામે લડતી, ઉગી સામે ઉગી. ચલો, શબ્દો શોધીને લખવાના છે. આપણે અંગ્રેજીમાં જે રાઇમિંગ વર્ડ્સ કહીએ છીએ, ઓકે, કેટ, બેટ, રેટ, હે ને, એ રીતે આપણે ગુજરાતીમાં આ જે શબ્દ આવ્યો છે એ તમારે શોધીને લખવાનો છે. તો પીધી, દીધી, ટમકી, રણકી, ચમકી, ઝપકી, ફરકી, છલકી, ઢળતી, લડતી, ઉગી અને પૂગી. આ સરસ મજાના શબ્દોનો બંધ બેસે છે, અનાનુપ્રાસ નથી, બે બેસે છે. અને જે રાઇમિંગ વર્ડ્સ કહીએ છીએ ત્યાં ગુજરાતીમાં પણ એના રાઇમિંગ વર્ડ્સ છે. ચલો હવે ત્યારે આગળ જોઈશું. આ પણ લખવાના છે, હા. અને ગણકી સામે મહેકી આવે. ભાષા સજ્જતા, આપેલા વાક્યો વાંચો. એક, તેમણે જવાબ આપ્યો. બે, હવે રથ છોડી નાખ. ત્રણ, શ્રી કૃષ્ણે ઘોડા છોડી નાખ્યા. ઉપરના વાક્યોમાં જવાબ, રથ, ઘોડા જેવા એક એક કર્મ છે. આમ આપવું અને નાખવું એ ક્રિયાપદોને એક એક કર્મ છે. આવા ક્રિયાપદોને એક કર્મક કે સકર્મક ક્રિયાપદો કહે છે. ટૂંકમાં વાક્યોનો અર્થ પૂરો કરવા જે ક્રિયાપદને કર્મ લગાડવાની જરૂર પડે છે તે ક્રિયાપદને સકર્મક ક્રિયાપદ કહેવાય. આ ઉપરાંત ખાવું, મારવું, વાંચવું, મૂકવું, તોડવું, ફોડવું વગેરે ક્રિયાપદો પણ સકર્મક તરીકે આવે છે. કર્તા, કર્મ
અને ક્રિયાપદ શોધો. મિત્રો, અહીં આપવામાં આવેલા વાક્યોમાંથી તમારે કર્તા, કર્મ અને ક્રિયાપદ અલગ તારવવાના છે. આપણે એક એક વાક્ય જોતા જઈએ અને વાક્યમાંથી કર્તા, કર્મ અને ક્રિયાપદ અલગ તારવતા જઈએ. ચલો, એ તમે જે સૂચના તો આવી ગઈ કે કર્તા, કર્મ અને ક્રિયાપદ શોધો. તે કર્તા કોને કહેવાય? તો જે કાર્ય કરે છે તેને કર્તા કહેવાય. કર્મ કોને કહેવાય? જે કામ કરે છે, કાર્ય કરે છે, જે નામ છે એ કર્તા કહેવાય છે. અને કર્મ એ જે ક્રિયાકર્તુ, જે શબ્દ બતાવે છે, ક્રિયાકર્તો જે શબ્દ બતાવે છે એને કર્મ કહેવાય છે. અને વાક્યને અંતે જે આવે છે તેને ક્રિયાપદ કહેવાય છે. પહેલું વાક્ય હું સમજાવું ખાલી તમને. મોહને રોટલા ખાધા. તો આ મોહન એ કર્તા છે, રોટલા એ કર્મ છે અને ખાધા એ ક્રિયાપદ છે. કેવી રીતે નોટમાં લખશો? તો કર્તા મોહન, કર્મ રોટલા, ક્રિયાપદ ખાધા. બરાબર? ચલો હવે આપણે ડિસિઝનમાં જોઈએ. મોહને રોટલા ખાધા. આ વાક્યમાં મોહને કર્તા, રોટલા કર્મ અને ખાધા એ ક્રિયાપદ છે. નૈનાએ પાસ વાંચ્યો. વાક્યમાં નૈના એ પદ કર્તા છે, પાઠ કર્મ છે અને વાંચ્યો એ ક્રિયાપદ છે. કનૈયાએ મટકી ફોડી. વાક્યમાં કનૈયાએ કર્તા છે, કર્મ મટકી છે અને ફોડી એ ક્રિયાપદ છે. હવે છેલ્લું વાક્ય જોઈએ. ગૌરીએ છાશ મૂકી. આ વાક્યમાંથી તમને કર્તા, કર્મ અને ક્રિયાપદ શોધતા આવડશે. અરે વાહ, તમે તો શોધી પણ નાખ્યા. ગૌરીએ કર્તા છે, છાશ કર્મ અને મૂકી ક્રિયાપદ છે. પ્રવૃત્તિ. કવિતાની કોઈ પણ બે પંક્તિઓને આધારે બે ચિત્રો દોરો. આ કવિતા કંઠસ્થ કરવી. વૃક્ષ પ્રેમ વિશેના ચાર કાવ્યો મેળવી લખવા. ડિજિટલની અંદર આપણે કાવ્ય 19 સોના જેવી સવાર કાવ્ય ગઈ પણ લીધું, સમજૂતી પણ થઈ ગઈ અને સાથે સાથે પ્રશ્નોના જવાબ પણ થઈ ગયા. એમાં મોટા બે પ્રશ્નના જવાબ થોડા મિસ થઈ ગયા હતા, તો જરા સમજાઈ ગયું તમને કે સવારને સોના જેવી સવાર શા માટે કહી છે. તો સોનું કેવું હોય છે? પીળા રંગનું હોય છે. સવારનો તડકો પણ પીળા રંગનો હોય છે, કોમળ હોય છે, નાજુક હોય છે. સવારના તડકે બેસવાથી આપણને ગરમી લાગતી નથી અને આપણને તડકો પણ સોનાની જેમ ચમકતો હોય છે. તેથી આપણે સવારને સોના જેવી સવાર કહી છે. હવે અહીંયા એવું છે કે હસતા હસતા મનમાં ઉગી અને રમતા રમતા ઘરમાં ઉગી દ્વારા કવિ શું કહે છે? તો સોના જેવી સવાર થતાં મનુષ્યોના મન પ્રસન્ન થઈ જાય છે. સોનેરી તડકો ઘરમાં આવતા નાના નાના બાળકો પાસે પહોંચી જાય છે એમ કવિ કહેવા માંગે છે. છેલ્લો પ્રશ્ન. સવારની પ્રકૃતિના કયા કયા તત્વો પર સી અસર થાય છે? સવાર થતાં પ્રકૃતિના તત્વો કયા કયા? તો જે કુદરતે બનાવેલા છે એ બધા પ્રકૃતિના તત્વો કહેવાય. તો જેમ કે ફૂલોએ તાજગી માણી, ફૂલો પર લાલ નાની ટસરો ફૂટી, ટસર એટલે કે લાલ નામનો લીટી. કમળ સરોવરમાં સવાર ચમકી ગયું, પંખીના પીછામાં ફરકી, વાદળોમાં ઢળતી, પતંગિયાની પાંખોમાં લડતી, તડકામાં તાજગી રૂપે મહેકતી અનુભવાય છે.
तो आ प्रश्नोना जवाबनी अंदर आ प्रश्नोना जवाब मैं तमने समझावी दीधा એટલે પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયની અંદર જે બે મોટા પ્રશ્નો છે એ તમારે નોટમાં પણ લખવાના છે અને છેલ્લે જે તમને પ્રવૃત્તિની વાત કરી તો બીજું કાંઈ ના શોધીએ તો કંઈ નહીં પણ વૃક્ષો વિશે તો આપણે થોડું ઘણું લખી અને શોધી શકીએ છીએ બરાબર ચલો ત્યારે હવે આ ડિજિટલની અંદર આજે સમજૂતી પણ પતી ગઈ પ્રશ્નોના જવાબ પણ થઈ ગયા અને આજે કાવ્ય 19 સોના જેવી સમાજ કાવ્ય પૂર્ણ થાય છે પ્રશ્નોના જવાબ બંને નાના મોટા લખવાના વ્યાકરણ ગુજરાતી બેના પીરિયડમાં જોઈશું અને વ્યવસ્થિત લખાણ લખી તૈયાર કરી દેવાના છે કે જેથી વર્કશીટ આવે તો આપણે સારા અક્ષરે લખી શકીએ અને પરીક્ષા લેવાય તો આપણે વ્યવસ્થિત લખી શકીએ આ તાસ અહીંયા હું પૂર્ણ કરું છું ફરી ઓમ નેક્સ્ટ તાસમાં ફરી નવા ટોપિક સાથે મળીશું